तो हवे वात जगतना तातनी। खेडूतो माटे खूब मोटा समाचार। राज्यना विविध विस्तारों में वरसाद पड़ी शके छे। आगामी 7 दिवस माटे हवामान विभाग की आगाही। गाजवीज साथे हळवाथी मध्यम वरसाद पड़ी शके छे। सौराष्ट्र अने कच्छ में वरसाद पड़वानी आगाही छे। उत्तर अने दक्षिण गुजरातना विस्तारों माटे आगाही। 8 तारीखे दक्षिण गुजरात में पड़ी शके छे भारे वरसाद। सूरत तापी नवसारी में भारे वरसाद की आगाही। तो डांग वलसाड़ दमण में भारे वरसाद पड़ी शके छे। तो सौराष्ट्रना पोरबंदर गीर सोमनाथ अमरेली दीव राजकोट अने जामनगर में सामान्य वरसादनी आगाही। उत्तर गुजरात में 7 सप्टेम्बर थी वरसादनी गति वधशे। साबरकांठा बनासकांठा पाटण अने महेसाणा में भारे वरसादनी आगाही आपवामां आवी छे। तो अमदावादमां आगामी 3 दिवस वादळछायुं वातावरण रहेशे। 8 सप्टेम्बरे अमदावादमां वरसादनी आगाही छे। गाजवीज अने वीजळीना कड़ाका साथे वरसाद नोंધાશે। उम्मीद है कि जो है हैवी रेनफॉल भी हो सकता है, जिसमें मुख्य तौर पे जो डिस्ट्रिक्ट शामिल किए गए हैं वो हैं भरूच, सॉरी सूरत, डांग, नौसाड़ी, वलसाड़, तापी, दमन और डीएनएच। इनमें जो है कहीं किसी किसी जगह पे उम्मीद है कि जो है हैवी आइसोलेटेड होने की भी संभावना बनी हुई है। साथ ही अगर हम बात करते हैं अहमदाबाद सिटी की, तो सिटी में मुख्य तौर पर जो है अभी अगले 2-3 दिनों तक रेनफॉल के चांसेस नहीं है। डे 4 में जो है सिटी में जो है में भी जो है लाइट रेन के जो है चांसेस हैं। और गांधीनगर में भी सेम सिचुएशन बनी रहेगी। साथ ही साथ अगर हम तापमान की बात करें तो तापमान मोस्टली नो लार्ज चेंज में रहेगा। अबड़ासा तालुका ग्राम्य विस्तार में वरसादी झापटा। मोथाड़ा सहित विस्तार में वरसाद चालू। वादळछाया वातावरण वच्चे बपोर बाद वरसाद शुरू थयो छे। अचानक वातावरण में पलटो आव्यो छे। अनेक विस्तार में वरसाद की शुरुआत थई छे। तो जगतना तातनी मुश्किलीओ जाने ओछी थवानुं नाम ज नथी लई रही। तेवामां मेघराजा रिसाता मांगरोळ तालुकाना खेडूतो मुश्किलीमां मुकाया छे। खेडूतोए सारा वरसादनी आशाए सोयाबीनना पाकनी वावणी करी हती, त्यारे हाल खेडूतोना ऊभा पाकमां जीवातो थता खेडूतोनो तमाम पाक नष्ट थयो अने हाथमां आवेलो कोળિયો છીનવાઈ ગયો છે। हाल खेडूतो सरकार पासे तात्कालिक सर्वे करावीने सहाय चूकवे तेवी मांग करी रह्या छे। खर्चानी जो वात करवामां आवे तो खेत खातर अने पाणी संपूर्णपणे आजे 4 गणो मोघू थई गयुं छे, एम कहे तो पण खोटुं नथी। अने तेनी सामे ज्यारे आ खेडूतनो ऊभो पाक, खेडूतने आशा होय કે આ અમારો પાક પાકશે તો અમે આ કરીશું, પેલું દેવું ચૂકીશું, અમે આ અમારા છોકરા ભણાવીશું, પરંતુ ખેડૂતના મોડે આવેલો કોળિયો તમે જોઈ શકો છો, ઈયરો અને જંતુના ઉપદ્રવને કારણે ખોરવાઈ ગયો છે। આપણને જે દેખાય છે ને એ અમારા બધા જ રૂપિયા છે, જે ઘરની મૂંડી હતી એ તમામ ખેતી પાકમાં વાપરી દીધી હતી। આજના સમયમાં મોંઘવારીના યુગમાં જ્યારે ખેડાણ મોંઘી છે, બિયારણ મોંઘું છે, જંતુનાશક દવાઓ મોંઘી છે, ત્યારે ખેડૂત અમારો વિસ્તાર છે માંગરોળ તાલુકાનો આદિવાસી બેલ્ટ, એ મહત્તમ આદિવાસી વસ્તી ધરાવતો છે અને મોટાભાગે નાના નાના સીમાંત ખેડૂતો છે, જેમનું આ ચોમાસું ખેતી એ મુખ્ય આવકનું સાધન હોય છે। આ આવક થકી જે એમના સંતાનોને ભણાવતા હોય છે, એમના છોકરાઓને લગ્ન કરાવતા હોય છે, પરંતુ આપ જોઈ શકો છો કે જ્યારે આ પાક લેવાની તૈયારી છે ત્યારે જે ઈયળો પાન કોતરી નાખ્યા છે અને સંપૂર્ણ પાક ઈયળો થકી નુકસાન થશે કે પાક નિષ્ફળતાના કારણે ખેડૂતો આત્મહત્યા પણ કરી લે છે, કારણ કે દેવાદા થઈ જાય છે। તો ખાતર, દવા અને બિયારણ ખૂબ જ મોંઘા હોવાને કારણે ખેડૂતો ખૂબ જ દેવાદાર થઈ જાય છે। તો અમારી સરકાર પાસે એવી અપેક્ષા છે કે અમને આ નવો પાક ઊભો કરવા માટે અમને થોડી ઘણી સહાય કરે તો અમે નવો પાક વાવી શકીએ। તો બનાસકાંઠામાં રોડ પર ખાડા રાજથી લોકો પરેશાન થઈ રહ્યા છે। ધાનેરાથી જેસલમેરને જોડતા નેશનલ હાઇવે નંબર 168 એ પર ધાનેરાથી નેનાવા સુધી ખાડા રાજ જોવા મળી રહ્યું છે। આ ખાડાઓના લીધે અનેકવાર અકસ્માતોની ઘટનાઓ પણ બને છે। ધાનેરાથી નેનાવા સુધીનો નેશનલ હાઇવે નંબર 148 એ 4 વર્ષ પહેલા બન્યો હતો અને જ્યારથી નેશનલ હાઇવે બન્યો છે ત્યારથી જ આ રોડ પર ખાડાઓ જોવા મળી રહ્યા છે।
અને છેલ્લા 4 વર્ષથી વારંવાર રોડ તૂટી જવાના બનાવો પણ બને છે। હાઈવે ઓથોરિટી દ્વારા માત્ર ખાડાઓ પૂરવાના નાટકો કરવામાં આવે છે, પરંતુ સામાન્ય વરસાદમાં જ થીગડા મારેલ ખાડું મોતના ખાડાઓ બની જાય છે। આ ખાડાઓના લીધે અનેકવાર અકસ્માતના બનાવો પણ બને છે। લવારા ગામ લોકો દ્વારા નેશનલ હાઈવે નંબર 168 એને બ્લોક કરીને ખાડાઓ રિપેર કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી। રોજ અપડાઉન કરતા લોકો તેમજ વાહન ચાલકો ખાડાઓના લીધે અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે। જિલ્લા કલેક્ટરથી લઈને રાજ્યના સીએમ સુધી રજૂઆતો કરી હોવા છતાં આ ખાડાઓ પૂરવામાં ન આવતા લોકોમાં રોષ છે। 4 વર્ષથી સાહેબ રસ્તો ખરાબ છે, બિલકુલ એટલી ગંભીર હાલત છે કે નાના છોકરાઓ ભણવા આવતા હોય અને પૂરી પહોંચે ત્યાં તકલીફ નડે છે, અને પગપાળો યાત્રાળુ એટલા બધા હેરાન થાય છે કે આ રસ્તાથી કંટાળી જાય છે। તો સ્થાનિકો દ્વારા અનેક વાહન ચાલકો દ્વારા વારંવાર નેશનલ હાઈવે ઓથોરિટીને રજૂઆત કરાઈ છે, પણ યોગ્ય જવાબ ન મળતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે। ત્યારે સવાલ એ થાય છે કે જો કોઈ મોટો અકસ્માત આ ખાડાઓના લીધે થયો તો જવાબદાર કોણ રહેશે? ભાવરથી નેનાવા સુધીના રસ્તામાં રોડ નથી પણ ખાડા છે, ખાડાની અંદર રોડ છે, અને આટલું જાનમાલનું નુકસાન થાય છે, ગાડીઓવાળાને નુકસાન થાય છે, બાઇકવાળાને નુકસાન થાય છે, વારંવાર એક્સિડન્ટ થાય છે, ગવર્મેન્ટને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ બી એનો નિકાલ આવતો નથી, તો ગવર્મેન્ટ તાત્કાલિક ધોરણે નવો ફેવર રોડ બનાવે। ધાનેરાથી રાજસ્થાનને જોડતા નેશનલ હાઈવે નંબર 168 એ પર છીએ, અને 168 નેશનલ હાઈવે જે થાવરથી નેનાવા સુધી આવે છે, આ 20 કિલોમીટર દરમિયાન અનેક ખાડાઓ પડી ગયા છે। અત્યારે દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે જ્યાં નજર કરો ત્યાં રોડ ઉપર ખાડાઓ જ ખાડાઓ જોવા મળી રહ્યા છે। વાહન ચાલકો અહીંથી જ્યારે પસાર થાય છે ત્યારે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડે છે, અને ખાસ કરીને રાત્રિના સમય અનેકવાર અહીંયા અકસ્માતોના બનાવો પણ બનતા હોય છે। વારંવાર સ્થાનિકો દ્વારા રજૂઆતો તો કરવામાં આવે છે, પરંતુ આ રજૂઆતોને વહીવટી તંત્રના અધિકારીઓ સાંભળતા જ નથી, અને આ ખાડાઓ રિપેર કરવામાં નથી આવતા। જ્યારથી આ રોડ બન્યો છે ત્યારથી અનેકવાર ખાડાઓ પડી જતા હોય છે, તેમજ અનેક જગ્યા ઉપર રોડ પણ દબાઈ ગયો છે, છતાં પણ વહીવટી તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર સામે પગલાં ન ભરવામાં આવતા અત્યારે તો લોકોમાં રોષનો માહોલ છે। કિશોર તુવર, ન્યૂઝ 18 ગુજરાતી, બનાસકાંઠા। તો છોટાઉદેપુરના મોટા અમાદરા ગામનો વધુ એક વિડીયો વાયરલ થયો છે। રસ્તાના અભાવે અંતિમ યાત્રામાં લોકોને પડી રહી છે હાલાકી। ખેતરો અને કોતરોમાં થઈ 2 કિલોમીટર જેટલું અંતર કાપી સ્મશાને પહોંચ્યા। સ્મશાન સુધીની અંતિમ યાત્રામાં વિડીયો વાયરલ કરીને લોકોએ વેદના ઠાલવી। અગાઉ પણ સગર્ભા મહિલાને 1 કિલોમીટર સુધી ખાટલામાં લઈને મુખ્ય રસ્તા પર લઈ જવાઈ હતી। રસ્તાથી વંચિત ગ્રામજનોની વારંવાર રજૂઆત બાદ પણ કોઈ નિરાકરણ નહીં। સમાચારમાં આગળ વાત ખેડાની। ચકલાસી વિસ્તારમાંથી ઝડપાયું છે જુગારધામ। સ્ટેટ મોનિટરિંગ સેલે જુગારધામ પર દરોડા પાડ્યા। ઘટના સ્થળેથી 15 આરોપીઓ ઝડપાયા છે। 8 ફરાર છે। રૂપિયા 4.45 લાખના મુદ્દા માલ સાથે આરોપીઓની અટકાયત કરવામાં આવી છે। જુગારધામથી 17 મોબાઈલ પોલીસે કબજે કર્યા છે, તો પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। તો ગુજરાત પ્રદેશ ભાજપનો મોટો નિર્ણય, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની જાહેરાત। 2.5 વર્ષ માટે નો રિપીટ થિયરી, કોર્પોરેશન પાલિકાની ચૂંટણી માટે નિર્ણય। નવા કોર્પોરેટરો નગરસેવકોને તક મળશે, તો મેયર ડેપ્યુટી મેયર સ્ટેન્ડિંગ કમિટી પદ માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે। 1500 જેટલા પદ માટે કરવામાં આવશે નિયુક્તિ। નવા નેતાઓને તક માટે નો રિપીટ થિયરી રહેશે, સીઆર પાટીલ દ્વારા વાત કરવામાં આવી છે। જનરલ બેઠક પર જનરલ ઉમેદવારોને તક અપાશે। જે ભારતીય જનતા પાર્ટીની હમણાં પરંપરા રહી છે કે લગભગ 4 પદો છે, તે 4 પદમાં મેયર, ડેપ્યુટી મેયર, નેતા, સ્ટેન્ડિંગ કમિટી, એ જિલ્લાના પ્રમુખો, ઉપપ્રમુખ, કારોબારી, આ બધા અમને નો રિપીટેશનમાં લઈ જવાનો એક નિર્ણય, એક વિચારણા ભારતીય જનતા પાર્ટી પ્રદેશમાં કરવામાં આવી છે, જેના કારણે વધુમાં વધુ નવા લોકોને પણ તક મળે, અમને અનુભવ પણ મળે, અને ભારતીય જનતા પાર્ટી પાસે કુલ મળીને જ 90.5% જેટલી સીટો જીત્યા છે, એના કારણે નવા લોકોને તક પણ મળી જોઈએ, અને એમને પણ એ ટ્રેન થાય, એમનામાં રહેલી ટેલેન્ટનો ઉપયોગ લોકહિતમાં થાય, એટલા માટે આ એક નિર્ણય કર્યો છે। સામાન્ય રીતે જે જનરલ સીટો હશે
એની પર પ્રયત્ન એવો રહેશે કે સામાન્યને જ એમાં જવાબદારી આપી એ પણ અમારો પ્રયત્ન રહેશે. તો ભરૂચના સાંસદ મનસુખ વસાવા ફરી એકવાર અધિકારીઓ પર અકળાયા છે. રાજપીપળા સિવિલ હોસ્પિટલની મુલાકાત સમયે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ પર વસાવા વરસ્યા. દર્દીઓની ફરિયાદો ઉઠી હતી કે ટ્રીટમેન્ટ બરોબર થતી નથી અને દર્દીને વહેલા રજા આપી દેવામાં આવે છે કે વડોદરા રિફર કરી દેવામાં આવે છે, જેને લઈને સાંસદ મનસુખ વસાવાએ રાજપીપળા સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી. દર્દીઓના ખબર અંતર પૂછ્યા અને કેવી સુવિધાઓ છે જે બાબતે પૂછપરછ કરતા મેડિકલ ઓફિસર કે જે મેનાત સહિત ડોક્ટરો દોડી આવ્યા હતા. જો કે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટના આવતા સાંસદ મનસુખ વસાવા અકળાયા હતા અને સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ પર ગુસ્સે ભરાયા હતા. સાથે જ તેમણે આરોગ્ય મંત્રી પર આરોપ લગાવતા કહ્યું કે સિવિલ હોસ્પિટલ તૈયાર છે પણ મંત્રી ઉદઘાટન માટે આવતા નથી. સાથે જ તેમણે આરોગ્ય મંત્રી અને તેમની ટીમ આદિવાસી વિસ્તારોમાં સારા ડોક્ટરો મોકલવા રાજી નથી. પહેલા સારા ડોક્ટર હતા પણ હાલમાં સારા ડોક્ટરોના અભાવના કારણે દર્દીઓને ભારે મુશ્કેલી પડે છે. તમને ખબર હોય તો હું એમપી આયા છે. જાઓ તમારા ઓફિસમાં બેસો ભાઈ, એને જવા દો. જાઓ બેસો તમારા ઓફિસમાં, ધુમાડો હોય તો કારણ આપજો. સરકારની અમે વાત વેડું છું પ્રજા માટે, પ્રજાના માટે. મારું પેલું રાજકારણ બી ખૂંબી દઉં છું આમાં, એટલે આ બધાને ગમે ને હું બોલું છું. આજે હું બોલું છું બધાને નહીં ગમે, આજે હું બોલું છું પ્રજા માટે બોલું છું, પણ અમારા કેટલાક સાથી મિત્રોને ના ગમે. જે બીમારીના અલગ અલગ પ્રકારના જે ક્વોલિફાઈડ ડોક્ટરો હોવા જોઈએ એ ન હોવાના કારણે આવા અનેક દર્દીઓને રજા આપી દેવામાં આવે છે. એ સ્વાભાવિક છે કે આ ગરીબ દર્દી રજા આપે તો ક્યાં જાય. પણ ડૉક્ટર કોઠારી સુપ્રિન્ટેન્ડન્ટે એવું કીધું કે સંસદ સભ્યને જરૂર હોય તો મારી ઓફિસમાં આવે. તો આ માનસિકતાવાળા ડૉક્ટરો અહીંયા હોય તો ગરીબ દર્દીને આ રીતના કઈ રીતના સેવા કરવાના. અમારી સાથે જે રીતના જવાબ મળે એવા અન્ય દર્દીને, દર્દીના સગાઓને પણ જવાબ મળે છે. એટલે પેલો દર્દી સારો થવાના બદલે અહીંનો જે માહોલ દેવને વધારે બીમાર થાય. ઋષિકેશ પટેલ અને એમની ટીમ, એમના કમિશનર હશે કે જે હશે, આદિવાસી વિસ્તારમાં ડોક્ટરો સારા મૂકવા રાજી નથી, કોઈનો કોઈ પ્રકારનો બહાનો કાઢે છે. આ જવાબદારી ઋષિકેશ પટેલની છે મંત્રીની અને જવાબદારી કમિશનરની છે. તો કચ્છમાં ફરી ચરસના પેકેટ્સ મળી આવ્યા છે. લક્કીનાળા નજીક બકલબેટ નજીક મળ્યો છે ચરસનો જથ્થો. ચરસના 5 પેકેટ NIU એટલે કે નાર્કોટિક્સ ઇન્ટેલિજન્સ યુનિટ અને BSFને પેટ્રોલિંગ દરમિયાન મળ્યા. એજન્સીઓ દ્વારા આસપાસના વિસ્તારોમાં વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. એકવાર